the workshop that today we have attended, it was so intriguing, especially the phonics, because phonics, we as a parents, we do not know. We have the confusion that how we will teach them, but the way the teaching staff is teaching to our student is the holistic approach through which they are not mugging up those spellings, but they are learning from the foundation. So this is the best thing that we have learned. પહેલાં અમે જ્યારે નાના હતા ત્યારે ખાલી ડાયરેક્ટ એક પ્રકારનું આપણે ગોખવું કે રટણ કરવું એવું હતું, કોઈ પણ વર્ડ્સ હોય કે કોઈ પણ સાઉન્ડ હોય કે પછી કંઈ પણ. અત્યારે આપણે ખબર પડે કે આ ફોનિક્સ શું છે અને એના ઉપરથી કેવી રીતના ઇઝીલી તેઓ લોકો વર્ડ્સને સ્પેલ કરી શકે છે. સો ઇટ્સ અ ગ્રેટ એક્સપિરિયન્સ. આવો એક્સપિરિયન્સ પહેલી વાર થયો છે, કારણ કે આપણે જ અમને ખબર નથી હોતી કે આ ન્યુમેરસી શું છે, જનરલ અવેરનેસ શું છે, રાઈટ. પણ આજે આપણે એઝ અ પેરેન્ટ્સ અમે કિડ્સ બની ગયા અને અમને જ શીખવા મળ્યું. તો આ એક સારો અનુભવ છે અને આ અમે ઘરે પણ છોકરાઓને શીખવાડશું. જે અમે આજે શીખ્યા છે છોકરા પણ એપ્લાય કરે અને એ પણ સમજી શકે.